નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નીલકંઠ વિદ્યાપીઠ શાળા પરિવાર વતી હું વિરેન્દ્રસિંહ ગોહિલ ધોરણ 9 થી 12 માં અંગ્રેજી વિષય ભણાવું છું. મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં આપણે બેઝિક લર્નિંગ ઇંગ્લિશ ગ્રામર નો ખૂબ જ મહત્વનો અને પાયાનો ટોપિક નાઉન વિશે આપણે ચર્ચા કરીશું. મિત્રો, બેઝિક એ ખૂબ અગત્યની બાબત છે. બેઝ એટલે કે પાયો. જો કોઈ પણ મોટી ઇમારતો હોય, જો એનો પાયો છે, જો તે મજબૂત હોય તો ઇમારત ગગનચુંબી મીન્સ કે સ્કાય સ્ક્રેપર થઈ શકે છે. એટલા માટે જ અંગ્રેજી ગ્રામરમાં જે પાયાના ટોપિક છે એ જો વ્યવસ્થિત રીતે અભ્યાસ એનો જો કરવામાં આવે તો એ આપણને ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. એટલા માટે જ આજે આપણે એક પાયાનો ટોપિક નાઉન વિશે આપણે સ્ટડી કરીશું. તો સૌથી પહેલા આપણો જે ટોપિક છે નાઉન, એને સમજવા માટે સૌથી પહેલા આપણે એ નાઉનની જે ડેફિનેશન છે, વ્યાખ્યા, એ આપણે સમજીએ. તો નાઉનની ડેફિનેશન એ વ્યાખ્યા બોર્ડ ઉપર કંઈક આ મુજબ છે. A noun is the name of a person, place, thing, quality, condition and action. એટલે કે આ નાઉન છે, એટલે કે નામ, એ કયા નામનો સમાવેશ એમાં થાય છે. તો સૌથી પહેલા અહીંયા વાત કરી છે કે પર્સન. તો પર્સન એટલે કે વ્યક્તિ. ત્યારબાદ આગળ વાત કરી છે તો ત્યારબાદ છે પ્લેસ. પ્લેસ એટલે કે સ્થળ. ત્યારબાદ જોઈએ તો થિંગ. થિંગ એટલે કે કોઈ પણ વસ્તુ. ત્યારબાદ જોઈએ તો ક્વોલિટી. તો ક્વોલિટી એટલે કે એ ગુણવત્તા, એ જે ગુણ છે તે. એના પછી જોઈએ તો કન્ડિશન એટલે કે એ જે સ્થિતિ છે તે. અને ત્યારબાદ અંતમાં આવે છે એક્શન. એક્શન એટલે કે એ કાર્ય અથવા તો ક્રિયા. એક્ઝામ્પલ સાથે આ ટોપિકને આપણે સમજીએ તો અહીંયા એક્ઝામ્પલ લખેલા છે. સૌથી પહેલા એક્ઝામ્પલ લખેલું છે મુકેશ, કે જે એક વ્યક્તિનું નામ છે, એટલે કે મુકેશ એ પર્સન. ત્યારબાદ જોઈએ તો એના પછીનું એક્ઝામ્પલ છે ભાવનગર. તો ભાવનગર શું છે? એક ડિસ્ટ્રિક્ટ છે અને એક પ્લેસ છે, એટલે કે સ્થળ છે. ત્યારબાદ જોઈએ તો પેન એક વસ્તુ છે, એટલે કે થિંગ છે. ત્યારબાદ જોઈએ તો ઓનેસ્ટી. ખાસ યાદ રાખજો મિત્રો કે આને આ જે વર્ડ છે એને હોનેસ્ટી નથી બોલાતું, ઓનેસ્ટી બોલાય છે. બીકોઝ ઇન ધીસ વર્ડ H alphabet is silent and therefore it is called honesty, not honesty. તો honesty નો અર્થ થાય છે પ્રમાણિકતા, તો એ ક્વોલિટી છે. ત્યારબાદ જોઈએ illness. તો illness એટલે બીમારી થાય છે અને એ કન્ડિશનમાં આવે છે. અને ત્યારબાદ લાસ્ટમાં છે મૂવમેન્ટ. તો મૂવમેન્ટ એટલે કે હલનચલન. તો એ એક પ્રકારની એક્શન છે, ક્રિયા છે. તો આવી રીતે નામ છે એ શબ્દ છે કે જેમાં અલગ અલગ પ્રકારના નામનો સમાવેશ થાય છે. એમાં પર્સન, પ્લેસ, થિંગ, ક્વોલિટી, કન્ડિશન અને એક્શન નો સમાવેશ થાય છે. વધુ સમજવા માટે અહીંયા બોર્ડ ઉપર આપણને નાઉનનું કોષ્ટક આપેલું છે. જો એને આપણે સમજીએ તો એમ આપણે કહી શકીએ કે આ જે નાઉન છે તેના બે પ્રકાર છે. નાઉન has two types. First is proper noun and second one is common noun. ખાસ યાદ રાખજો મિત્રો, નાઉન છે તેના બે પ્રકાર છે. નામને બે ભાગમાં વિભાજિત કરી શકાય છે. એમાં પહેલો ભાગ છે તે પ્રોપર નાઉન તરીકે ઓળખાય છે. બીજો ભાગ છે તે કોમન નાઉન તરીકે ઓળખાય છે. પ્રોપર નાઉનને ગુજરાતીમાં કહેવામાં આવે છે સંજ્ઞાવાચક નામ અને કોમન નાઉનને ગુજરાતીમાં કહેવામાં આવે છે જાતિવાચક નામ. આના ઉપરથી આપણે એક બાબત સમજી શકીએ છીએ કે નાઉન છે, નામ, તેને બે ભાગમાં વિભાજિત કરી શકાય છે. જેમાં પહેલા ભાગને કહેવામાં આવે છે પ્રોપર નાઉન અને બીજા ભાગને કહેવામાં આવે છે કોમન નાઉન.
અને જે પહેલો ભાગ છે પ્રોપર નાઉન સંજ્ઞાવાચક નામ, તેમાં આપણને પ્રશ્ન થાય કે કયા કયા નામનો સમાવેશ થાય છે. તો સંજ્ઞાવાચક નામમાં પર્સન, વિલેજ, સિટી, ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ અને કન્ટ્રી ના નામનો સમાવેશ થાય છે. એટલે કે પર્સન કહેતા વ્યક્તિ, વિલેજ કહેતા ગામ, સિટી કહેતા નગર અથવા તો શહેર જેમાં તાલુકો અથવા જિલ્લાનો સમાવેશ થઈ શકે છે, ડિસ્ટ્રિક્ટ કહેતા જિલ્લો, સ્ટેટ કહેતા રાજ્ય અને કન્ટ્રી કહેતા દેશ. તો આ બધા નામનો સમાવેશ પ્રોપર નાઉનમાં થાય છે. ખાસ યાદ રાખજો, પ્રોપર નાઉનમાં સમાવેશ થાય છે પર્સન, વિલેજ, સિટી, ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ, કન્ટ્રી. ફોર એક્ઝામ્પલ ભાવનગર તો એ પ્રોપર નાઉન છે. શું કામ? એ ડિસ્ટ્રિક્ટ છે, એ સિટી છે. ગુજરાત તો એ પ્રોપર નાઉન છે. શું કામ? એ સ્ટેટ નું નામ છે. ઇન્ડિયા તો એ પ્રોપર નાઉન છે. શું કામ? બીકોઝ ઇન્ડિયા ઇઝ અ કન્ટ્રી. તો એ પ્રોપર નાઉન, એ સંજ્ઞાવાચક નામમાં સમાવેશ થાય છે. તો મિત્રો નાઉન નો પહેલો પ્રકાર થયો પ્રોપર નાઉન એટલે કે સંજ્ઞાવાચક નામ. બીજો પ્રકાર જોઈએ તો વધુ વિગત માટે અહીંયા બોર્ડ ઉપર લખેલું છે કોમન નાઉન એટલે કે જાતિવાચક નામ. તો આ જે જાતિવાચક નામ છે તેને આપણે બે ભાગમાં વિભાજિત કર્યું છે. કોમન નાઉન has two types. First is countable and second is uncountable. એટલે કે કોમન નાઉન ના બે પ્રકાર છે, જેમાં પહેલો પ્રકાર છે કાઉન્ટેબલ. કાઉન્ટેબલ એટલે કે જેને કાઉન્ટ કરી શકાય, જેને ગણી શકાય. તો કાઉન્ટેબલ નો અર્થ થાય છે ગણી શકાય તેવા. અને બીજો પ્રકાર એવો છે કે જે કાઉન્ટેબલ નથી પરંતુ અનકાઉન્ટેબલ છે. એટલે કે એવા નામો છે કે જેને તમે ગણી ન શકો, જેને તમે સંખ્યામાં વિભાજિત ન કરી શકો. એટલે કોમન નાઉનના બે પ્રકાર થશે. પહેલો પ્રકાર છે કાઉન્ટેબલ અને બીજો પ્રકાર છે અનકાઉન્ટેબલ. કાઉન્ટેબલ એટલે કે ગણી શકાય તેવા અને અનકાઉન્ટેબલ એટલે કે ન ગણી શકાય તેવા. મિત્રો આ જે પહેલો પ્રકાર છે કાઉન્ટેબલ, તેને બે ભાગમાં વિભાજિત કરીએ છીએ. જેમાંનો પહેલો ભાગ છે કોમન, જેનો અર્થ થાય છે સામાન્ય, અને બીજો ભાગ છે કલેક્ટિવ, જેનો અર્થ થાય છે કલેક્ટિવ, સમૂહમાં છે કે જે મોર ધેન વન છે, એક કરતા વધારે છે. એવા નામો છે કલેક્ટિવમાં આવે છે, સમૂહવાચકમાં આવે છે. તો કોમન ના એક્ઝામ્પલ જોઈએ કે જે સામાન્ય નામ છે, એક એક જે બધા નામ છે. ફોર એક્ઝામ્પલ કાઉ એટલે કે ગાય, બુક પુસ્તક અથવા તો ચોપડી, રૂમ છે, મેન છે માણસ. તો આ બધા જે નામ છે એ સામાન્ય નામો છે. જ્યારે એનો બીજો પ્રકાર આપણે જોઈએ તો કલેક્ટિવ, સમૂહવાચક છે. ફોર એક્ઝામ્પલ તરીકે આર્મી. તો આર્મીમાં તમે સમજી શકો છો, આર્મી એટલે સૈન્ય અથવા લશ્કર. એમાં એક સિપાહી ન હોય, સિપાહીઓનું જૂથ હોય છે, એની બટાલિયન હોય છે, એની ટીમ હોય છે. ફોર એક્ઝામ્પલ તરીકે હર્ડ, HERD, હર્ડ નો અર્થ થાય છે ટોળું. તો એના પછી જોઈએ ટીમ. તો કોઈ પણ રમતમાં ટીમ હોય, ફોર એક્ઝામ્પલ ક્રિકેટની ટીમ હોય, ફૂટબોલની ટીમ હોય, જેમાં એક કરતા વધારે ખેલાડીઓ હોય છે. ફોર એક્ઝામ્પલ એના પછી જોઈએ તો ક્લાસ છે. તો ક્લાસમાં ઘણા બધા સ્ટુડન્ટ્સ બેઠા હોય છે. તો આ બધા જે નામ છે એ સમૂહ દર્શાવે છે, અને એટલા માટે એ સમૂહવાચક નામમાં એ નામનો સમાવેશ થાય છે, અને એને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે કલેક્ટિવ. અને ત્યારબાદ જે કોમન નાઉનનો બીજો પ્રકાર છે, જેને આપણે કહ્યું છે અનકાઉન્ટેબલ, એટલે કે ન ગણી શકાય તેવા નામ. અને જે અનકાઉન્ટેબલ નામ છે તેને પણ બે ભાગમાં વિભાજિત કર્યું છે. એમાં પહેલો ભાગ છે મટીરીયલ, જેનો અર્થ થાય છે દ્રવ્યવાચક. જે મટીરીયલમાં છે, જે લિક્વિડમાં છે, એ દ્રવ્યવાચક છે. અને બીજો પ્રકાર છે એબ્સ્ટ્રેક્ટ, અને એબ્સ્ટ્રેક્ટ નો અર્થ થાય છે ભાવવાચક. તો મિત્રો અનકાઉન્ટેબલ નામમાં બે ભાગમાં વિભાજિત કરી શકાય છે. પહેલો ભાગ છે મટીરીયલ અને બીજો ભાગ છે એબ્સ્ટ્રેક્ટ. મટીરીયલ એટલે કે દ્રવ્યવાચક અને એબ્સ્ટ્રેક્ટ એટલે કે ભાવવાચક. અને જે મટીરીયલના એક્ઝામ્પલ આપણે જોઈએ તો સૌથી પહેલા છે આયર્ન એટલે કે લોખંડ, એ ધાતુ છે. ત્યારબાદ ગોલ્ડ એટલે કે સોનું, સુગર એટલે કે ખાંડ. આ બધા એવા નામો છે કે જેને તમે ગણી ન શકો. ફોર એક્ઝામ્પલ વોટર છે, ટી છે, પેટ્રોલ છે, ડીઝલ છે, સિલ્વર છે. આ બધા એવા નામો છે કે જે અનકાઉન્ટેબલ છે.
એને તમે ગણી શકતા નથી અને એટલા માટે એ નામ જે છે તે અનકાઉન્ટેબલ માં આવે છે. બીજો પ્રકાર એવો છે કે જેને એબ્સ્ટ્રેક્ટ ના નામે ઓળખવામાં આવે છે. એબ્સ્ટ્રેક્ટ નો અર્થ થાય છે ભાવવાચક, એટલે કે જુદા જુદા ભાવોનો સમાવેશ થાય છે. ફોર એક્ઝામ્પલ તરીકે લવ છે એટલે કે પ્રેમ, બ્યુટી છે એટલે કે સુંદરતા, જોય છે એટલે કે આનંદ, પછી ત્યારબાદ આવે છે બ્રેવરી, તો બ્રેવરી નો અર્થ થાય છે બહાદુરતા, એ પણ એક પ્રકારનો ભાવ છે. અને ત્યારબાદ આવે છે કાઇન્ડનેસ, તો કાઇન્ડનેસ નો અર્થ થાય છે દયા. તો આ બધા ભાવો એવા છે કે જે એબ્સ્ટ્રેક્ટ નાઉન્સ માં આવે છે અને એટલા માટે અનકાઉન્ટેબલ ના બે પ્રકાર છે. પહેલું છે મટીરીયલ અને બીજું છે એબ્સ્ટ્રેક્ટ. તો આ રીતે બધા નાઉન્સ નો સમાવેશ આ કોષ્ટકમાં થઈ જાય છે. સૌથી પહેલા આપણે જોઈએ તો નાઉન હેઝ ટુ ટાઇપ્સ. ફર્સ્ટ ઇઝ પ્રોપર નાઉન, સેકન્ડ વન ઇઝ કોમન નાઉન. પ્રોપર નાઉન માં આવે છે વિલેજ, સિટી, ડિસ્ટ્રિક્ટ, કન્ટ્રી, એ બધા નામનો સમાવેશ એમાં થાય છે. અને કોમન નાઉન ના પાછા બે પ્રકાર પડે છે. ફર્સ્ટ ઇઝ કાઉન્ટેબલ, સેકન્ડ વન ઇઝ અનકાઉન્ટેબલ. કાઉન્ટેબલ એટલે કે ગણી શકાય તેવા, એમાં પણ પાછા બે ભાગ પડે છે. એક છે કોમન અને બીજું છે કલેક્ટિવ. કોમન એટલે કે સામાન્ય અને કલેક્ટિવ એટલે કે સમૂહવાચક. અને ત્યારબાદ જે અનકાઉન્ટેબલ નામ છે, જેને ગણી શકાતા નથી, એવા નામમાં પણ બે ભાગ પડે છે. એમાં પહેલું છે મટીરીયલ અને બીજું છે એબ્સ્ટ્રેક્ટ. તો મટીરીયલ એટલે કે દ્રવ્યવાચક અને એબ્સ્ટ્રેક્ટ એટલે કે ભાવવાચક. તો મિત્રો આ રીતે નાઉન નું કોષ્ટક જો આપણે વ્યવસ્થિત રીતે વિગતવાર અભ્યાસ કરીશું તો આપણને ખ્યાલ આવશે કે કયા નામો કાઉન્ટેબલ છે, કયા નામો અનકાઉન્ટેબલ છે, કયા નામને ગણી શકાય છે અને કયા નામને ગણી શકાતા નથી. તો આ રીતે આપણે આ વિડિયો લેક્ચરમાં નાઉનના કોષ્ટક વિશે વિગતવાર ચર્ચા કરી. જો મિત્રો તમને આ વિડિયો લેક્ચર પસંદ આવ્યો હોય તો તમે અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો, લાઈક કરી શકો છો, શેર કરી શકો છો. થેન્ક્સ ફોર વોચિંગ.